આપણે પોતાનો ડેટા એમની ઘટિયા એપ્લિકેશન નાખીને શેર કરીએ છીએ અને તે લોકો પોતાનો ડેટા કોઈ દેશની જોડે શેર કરવા જ નથી માંગતી. હાય, વેલકમ ટુ ગુજરાતી ટેક. યુટ્યુબ છે, ગૂગલ છે, ફેસબુક છે, મોબાઈલ વિકીપીડિયા, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, પિન્ટરેસ્ટ, એમેઝોન જાપાન, આવી તો ઘણી વેબસાઇટ અને એપ્સ છે જે ચાઇનાની અંદર બ્લોક છે અને ઇન્ડિયાની અંદર આ યુઝ થાય જ છે. આ નોર્મલ એપ્સ જ છે. તો ચાઇનાની અંદર કેમ બ્લોક કરી દેવામાં આવી છે? એના પાછળનું કારણ શું છે? કે ચાઇનાની અંદર શું પોતાનું અલગ સર્ચ એન્જિન છે? તો હા, જેમ આપણે ગૂગલ યુઝ કરીએ છીએ તે લોકો પોતાનું અલગ સર્ચ એન્જિન યુઝ કરે છે. યુટ્યુબ છે તો તેનું પોતાનું યુટ્યુબ છે, મેલ છે તો તેનું પોતાનું મેલ છે. આની પાછળના કારણ શું છે? અને ચાઇનીઝ કંપનીઓ પોતાની વેબસાઇટ અને એપ્સ બનાવે છે, જેની અંદર હું તમને જણાવીશ કે તે લોકો કયા પ્લેટફોર્મ ઉપર કામ કરે છે. તો તેની અંદર છે વીચેટનો ઉપયોગ એઝ અ સોશિયલ મીડિયા યુઝ કરે, બીજી પણ ઘણી એપ્લિકેશન છે. આ મેં તમને ટોપ લિસ્ટ કહી છે, જેની અંદર અલીપે છે તે શોપિંગ્સ એપ માટે અને પેમેન્ટ એપ માટે યુઝ કરવામાં આવે છે. બીજું યોકુ, ચાઇનાની અંદર યુટ્યુબ કહેવામાં આવે છે, એટલે કે આપણે ત્યાં યુટ્યુબ છે તેનું પોતાનું અલગ વર્ઝન છે ચાઇનાની અંદર યોકુ. ટોબો તો ઈ કોમર્સ એપ્લિકેશન તરીકે તેનો ઉપયોગ થાય છે. ક્યુક્યુ મેલ, જેમ આપણે મેલ કરવા માટે જીમેલ વાપરે, યાહૂ વાપરે, બીજા પણ પ્લેટફોર્મ વાપરે, તેમ ચાઇનાની અંદર ક્યુક્યુ મેલ કરવા માટે વપરાય છે. ચાઇનાએ પોતાનું ગૂગલ બનાવેલું છે, પોતાનું સર્ચ એન્જિન બનાવ્યું છે, જેની અંદર બાયડુ કરીને સર્ચ એન્જિન પોતાનું બનાવેલું છે, જેની અંદર તમે કંઈ બી સર્ચ કરી શકો છો ચાઇનાની અંદર. તો આની પાછળનું કારણ શું છે કે આખી દુનિયાની અંદર મેક્સિમમ લોકો ગૂગલ છે, ફેસબુક છે, યુટ્યુબ યુઝ કરે છે. તો ચાઇનાએ પોતાનું અલગ જ પ્લેટફોર્મ કેમ બનાવેલા છે, તેની પાછળનું કારણ શું છે, તો તે વિડીયોની અંદર આપણે આજે જોવાના છીએ. તો ચલો કરીએ સ્ટાર્ટ. તો ફર્સ્ટ હું તમને એ જણાવીશ કે મેક્સિમમ એપ્લિકેશન્સ ચાઇનાની તમારા મોબાઈલની અંદર એડ કરેલી છે. તેની અંદર લિસ્ટ છે હેલો એપ, શેરી, ટિકટોક, લાઇક, યુસી બ્રાઉઝર, યુસી ન્યૂઝ, બીગો લાઈવ, બ્યુટી પ્લસ, ક્લબ ફેક્ટરી, સેન્ડર. આ બધી ચાઇનીઝ એપ છે. એટલે કે આની અંદર મેન વાત એ છે કે ચાઇનીઝ ગવર્મેન્ટ એ આપણો ડેટા કેમ લઈ રહી છે, એટલે કે આપણે જે એપ્સ યુઝ કરીએ છીએ તેના થ્રુ આપણો ડેટા કેમ લઈ રહી છે, તેની પાછળનું કારણ શું છે? જેની અંદર હમણાં જ જોવામાં આવ્યું કે ઝૂમ એપની અંદર પ્રાઇવસી રિલેટેડ ઇસ્યુઝ જોવા મળે, યુસી બ્રાઉઝરની અંદર તમને ગંદી એડ બતાવે છે, ટિકટોક પોતાનો ડેટા શેર કરી રહી છે. તો આની પાછળનું કારણ શું છે? ચાઇનીઝ ગવર્મેન્ટ કેમ ડેટા શેર કરી રહી છે, કેમ ડેટા આપણા લઈ રહી છે? ચાઇના આપણી જોડે શું ખોટું કરવા માગે છે? તો ચાઇનીઝ કંપની ચાઇનાની અંદર હોય કે કોઈ પણ કન્ટ્રીના અંદર હોય તો તે પોતાનો ડેટા કલેક્ટ કરે છે અને તે ચાઇનાના સર્વર ઉપર સ્ટોર કરે છે. એટલે કે ચાઇનાના સર્વર ઉપર આપણો તમારો બધાનો ડેટા તે એપ થ્રુ સ્ટોર થાય છે અને તેની અંદર ચાઇનાની ગવર્મેન્ટ એક્સેસ કરી શકે છે. એટલે કે ચાઇનાની અંદર એક રૂલ છે કે તમે જો કોઈ આઈટી કંપની ચલાવતા હોય, તે અંદરની હોય કે બહારની હોય, તો તેની અંદર જો તમે કોઈ લોકોનો ડેટા કલેક્ટ કર્યો છે, સિટીઝન્સનો ડેટા કલેક્ટ કર્યો છે, તો તે ચાઇના ગવર્મેન્ટ સાથે કમ્પલસરી છે કે ઇન્ટેલિજન્સ સર્વે યા ઓપરેશન્સમાં ભાગ લઈને ડેટા શેર કરવો. એટલે આનો મિનિંગ એ થાય કે આપણો જેટલો ડેટા ચાઇનીઝ સર્વર્સની અંદર સેવ છે, સ્ટોર છે, તો તે ચાઇનીઝ ગવર્મેન્ટ જોઈ શકશે અને તેની અંદર કોઈ પણ મોટી કંપની હોય તો તેને ડેટા શેર કરવો પડે છે. આ સત્ય છે. અને આ ડેટા લઈને તેની ગવર્મેન્ટ શું કરે છે, તો તેની અંદર તમને મેનલી જોવા મળશે કે તે ડેટાનો એનાલિસિસ કરવામાં આવશે. એટલે કે જોઈએ તો તમે કયા ફોન તમને ગમે છે, કયા ફોનની અંદર મેગાપિક્સલ કેટલા ગમે છે, કયા ફોન તમને સસ્તા જોઈએ છે, કઈ વસ્તુ વધારે ગમે છે, ઘરની પણ કોઈ પણ વસ્તુ હોય, નાની મોટી વસ્તુ હોય તો કેવી વસ્તુ તમને ગમે છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આપણા ભગવાનની મૂર્તિઓ પણ ચાઇનાથી ઇમ્પોર્ટ થાય છે. તો તેમને એ ખ્યાલ ક્યારે આવે છે કે આ મૂર્તિ આ ટાઈમની અંદર વધારે ડિમાન્ડિંગ છે અને કોઈ પણ આપણો તહેવાર આવતો હોય તો તેની અંદર કઈ રીતે એમને ખ્યાલ આવે છે કે આ વસ્તુઓની ડિમાન્ડ વધારે રહેશે, કે આવી વસ્તુઓ જોઈશે. ત્યાં સુધી કે તમારા છોકરાઓને કેવા રમકડા જોઈએ છે તે પણ ચાઇનાના લોકોને ખ્યાલ છે. તો તેની પાછળનું કારણ શું છે? કઈ રીતે એમને ખ્યાલ આવે છે? કેમ કે એમની જોડે ડેટા છે અને તમે કઈ રીતે બીમાર પડો છો, શું પ્રોબ્લેમ થાય છે, શું તમે જુઓ છો, એ બધું જ ચાઇનીઝ એપ્સ, સર્વિસીસ અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ થ્રુ ત્યાં જાય છે. અને ચાઇનાની અંદર જેટલી પણ મોટી કંપનીઓ છે તે ચાઇના માટે એઝ અ ગવર્મેન્ટ એજન્ટ કામ કરે છે. એટલે કે જોઈએ તો યુએસ છે કે ચાઇના છે કે બીજા ઘણા મોટા દેશ છે, તો તેની અંદર મેન પ્રાઇવસી રિલેટેડ પોલિસીસ જોવા મળે છે, રૂલ્સ જોવા મળે છે. અને ઇન્ડિયાની અંદર એવો પ્રાઇવસી રિલેટેડ એવો કડક નિયમ જોવા નથી મળતો, જેના કારણે આપણે આપણો ડેટા આપી રહ્યા છીએ. અને જો ચાઇનાના ઇન્ટરનેટ વિશે વાત કરું તો ચાઇનાની અંદર બહુ સેન્સરશિપ જોવા મળે છે, રિસ્ટ્રિક્શન્સ જોવા મળે છે ઇન્ટરનેટ યુઝ કરવાની અંદર. જેની અંદર મેં તમને કહ્યું એ પ્રમાણે કે જે એની પોતાની એપ્સ, વેબસાઇટ્સ બનાવેલી છે તેની અંદર જ તે લોકો સર્ચ કરી શકે છે, બ્રાઉઝ કરી શકે છે. આ કેમ જોવા મળે છે?
તેનું મેઇન કારણ શું છે કે આપણે પોતાનો ડેટા એમની ઘટિયા એપ્લિકેશન નાખીને શેર કરીએ છીએ અને તે લોકો પોતાનો ડેટા કોઈ દેશની જોડે શેર કરવા જ નથી માંગતી. આનું મેઇન રીઝન આ છે, તે પોતાના દેશના કોઈ પણ એક વ્યક્તિનો પણ ડેટા એ બીજા દેશના વ્યક્તિ સાથે શેર કરવા નથી માંગતા, જેના કારણે જે મેઇન પ્રોબ્લેમ છે કે આપણે શું જરૂર છે, શું વસ્તુની જરૂર છે તે એમને ખબર છે. શું તમને ખબર છે કે ચાઇનાની અંદર કઈ વસ્તુની ડિમાન્ડ છે, કઈ વસ્તુની જરૂર છે, શું વસ્તુનો ખ્યાલ છે? તમને ખ્યાલ નહીં હોય તો ચાઇનાની કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એ એમને ખ્યાલ હશે કે ઇન્ડિયાવાળાઓને તો આ જ જોઈએ, ઇન્ડિયાવાળાઓને પિચકારી જોઈએ છે, દોરી જોઈએ છે, ચાઇનાનું પતંગ જોઈએ, ચાઇનાનું રમકડું જોઈએ છે, ચાઇનાની આ વસ્તુ જોઈએ છે. આ શું છે? એટલા માટે જ ચાઇના એ પોતાની એપ્સ છે, વેબસાઇટ્સ છે, આ જે પ્લેટફોર્મ્સ છે બધા એ પોતાના અલગ રાખ્યા છે, જેની અંદર તેનો ડેટા કોઈ બીજા દેશવાળા લઈ ના શકે, પણ તે બીજા દેશનો ડેટા લઈ શકે. અને ચાઇનાની અંદર ફ્રીડમ ઓફ સ્પીચ તો પૂરી જ થઈ ગયેલી જોવા મળી છે, જેની અંદર જો કોઈ પણ વ્યક્તિ ચાઇનાની ગવર્મેન્ટની ઓપોઝની અંદર કોઈ લાઇન્સ મૂકશે કે કોઈ પણ વાત કહેશે તો તેની અંદર તેનો સિવિલ સ્કોર્સ ડાઉન થતો જોવા મળે છે. એટલે કે સિવિલ સ્કોર્સ હું કહું તો ચાઇનાની અંદર એક અલગ સિસ્ટમ છે કે દરેકને એક પોઈન્ટ્સ આપવામાં આવે છે. કોઈ સારું કામ કરો તો તેના પ્લસ પોઈન્ટ જાય છે, કોઈ ખોટું કામ કરો તો તેની અંદર માઇનસની અંદર પોઈન્ટ જાય છે. એ પ્રમાણે તેની અંદર સ્કોર આપવામાં આવે છે. તો જેમ તમે ગવર્મેન્ટ વિશે કંઈ ખોટું બોલો છો, કંઈ ઓપોઝમાં બોલો છો, ભલે એ સાચું હોય તો પણ તેના પોઈન્ટ માઇનસની અંદર જોવા મળે છે. એટલે કહી શકાય કે ચાઇના એ પોતાના લોકોના ડેટા લઈને આ રીતે વર્તે છે, તો બીજા બધા કન્ટ્રીના ડેટા લઈને તો શું એ કરતી હશે? અને શું તમને ખબર છે ઇન્ડિયન ગવર્મેન્ટની અંદર પોલીસ હોય, આર્મી હોય, નેતા હોય, ગવર્મેન્ટ એમ્પ્લોય હોય તો તેમને સ્ટ્રિક્ટલી એક ગાઈડલાઈન આપવામાં આવે છે, જેની અંદર તે લોકો ચાઇનીઝ એપ્સ છે કે સસ્તા ચાઇનાના મોબાઈલ છે તો તે યુઝ નહીં કરે. અને આ એટલા માટે હોય છે કે આપણો જે ઇમ્પોર્ટન્ટ ગવર્મેન્ટનો ડેટા છે કે કઈ પોલિસીસ આવવાની છે, કે શું રૂલ્સ થવાના છે, શું વાતો છે, તો તે ચાઇના સુધી ના પહોંચે તેના માટે ઇન્ડિયાની અંદર જે ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ છે કે મેન લોકો છે તેને ચાઇનાની એપ કે મોબાઈલ યુઝ નથી કરવામાં આવતા. અને આ ગવર્મેન્ટનો જ નહીં, આપણો તમારો બધાનો ડેટા ઇમ્પોર્ટન્ટ છે. અને ચાઇના દુનિયાને ધોકો આપે છે ચીપ પ્રોડક્ટ્સ થ્રુ, પોતાની ચીપ એપ્લિકેશન થ્રુ કે જેનાથી ડેટા ટ્રાન્સફર થાય છે અને ડેટાનો શું એ ઉપયોગ કરવામાં આવે છે. અને ચાઇના અત્યારે એવી પ્રોડક્ટ્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે કે તે આવતા ભવિષ્યની અંદર હિટ જાય. એટલે કે કહી શકાય કે આવતા ભવિષ્યની અંદર તમે જે પ્રોસેસર્સવાળા મોબાઈલ્સ યુઝ કરો છો, લેપટોપ યુઝ કરો છો, તે પ્રોસેસર્સ બનાવવાની મશીનરી તેમની જોડે જોવા મળે છે. બીજી પણ જે પણ ઇક્વિપમેન્ટ છે, ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ છે, તે મેનલી તેની અંદર જોવા મળે છે ચાઇના જોડે. અને ઇન્ડિયાની અંદર આ મશીનરી જોવા નથી મળતી. મને કહેતા ખરાબ લાગે છે, તમને પણ કદાચ ખરાબ લાગી શકે છે, કેમ કે તમે જે ઇક્વિપમેન્ટ્સ યુઝ કરો છો, જે પણ મટીરિયલ યુઝ કરો છો, તે બનાવવા માટેની મશીનરી ઇન્ડિયાની અંદર નથી. આવતા ભવિષ્યની અંદર ચોક્કસ થઈ શકે છે, પણ હાલના ટાઈમની અંદર મોબાઈલ ફોન જે સ્માર્ટફોન્સ ક્વોલિટીના બને છે તેની મશીનરી ઇન્ડિયાની અંદર રો મટીરિયલ્સની નથી, જેના કારણે આપણે ઇમ્પોર્ટ કરવું પડે છે ચાઇના જોડેથી. અને તેની અંદર આપણે તેની એપ્લિકેશન્સ પણ યુઝ કરવી પડે છે ચાઇનાની, જેની અંદર તમે જે ટિકટોક વાપરો છો, કોઈ પણ બીજી એપ્લિકેશન્સ યુઝ કરો છો જેની અંદર તમારો ડેટા શેર થાય છે, તો તેને રોકો. બીજી એ વસ્તુ છે કે ઇન્ડિયાની અંદર જો મોબાઈલ્સ બનાવવામાં આવે, પ્રોડક્શન કરવામાં આવે, અને બીજું એ કે એસેન્શિયલ વસ્તુ કે જરૂરી જેટલી પણ વસ્તુઓ છે તે ઇન્ડિયાની અંદર બનાવવામાં આવે પ્રોપરલી, તો આપણે ઇમ્પોર્ટ કરવાની ઓછી જરૂર પડશે. આ થશે ધીમે ધીમે ઇન્ડિયાની અંદર થોડા સમયની અંદર જ. અને આવતા ભવિષ્યની અંદર ચાઇના એ સુપર પાવર બનશે જ, કેમ કે તેને ખબર છે કે તમારે કેવા મોબાઈલ જોઈએ છે, કેવા લેપટોપ જોઈએ છે, કેવા સ્માર્ટફોન જોઈએ છે, જેની અંદર કેટલા મેગાપિક્સલ હોવા જોઈએ, કેટલી સ્પીડ હોવી જોઈએ. તેનું કારણ તમને ખબર પડી ગઈ હશે કે કેમ તેમને કઈ રીતે ખબર પડે છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે ચોક્કસ લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો વચ્ચે ચોક્કસ ફેલાવો કે જેમને ખ્યાલ આવે કે જે તમારો ડેટા છે તેનો શું ઉપયોગ થઈ રહ્યો છે, કેવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે. તો તમે જે પણ એવા ડેટા રિલેટેડ એપ્સ વાપરતો તો એ યુઝ ના કરો. અને તમને આવી જ ગુજરાતીની અંદર ટેકનોલોજી રિલેટેડ ટેક ન્યૂઝ અને ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમારી ચેનલ સાથે ગુજરાતી ટેક સાથે જોડાઈ શકો છો. જય હિન્દ.